હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોઈશું એબનોર્મલ લંગ સાઉન્ડ્સ. જે ઘણા બધા મિત્રોને ક્વેશ્ચન હોય છે અને આમાં કન્ફ્યુઝન વારાઘડીએ થાય છે. તો આજે આપણે આનું સોલ્યુશન જોશું કે એબનોર્મલ લંગ સાઉન્ડ કઈ કઈ ડિઝીઝ કન્ડિશનમાં જોવાય છે અને કઈ તીવ્રતામાં સંભળાય છે. આમાં આપણે બહુ ડિટેલમાં તો નથી જોવાનું, બસ ખાલી સાઉન્ડનો પ્રકાર અને કયા ડિઝીઝમાં જોવા મળે છે એ જ જોવાનું છે અને એ જ મહત્ત્વનું હોય છે. એ જ બધી જગ્યાએ તમારે MCQ અથવા તો પરીક્ષામાં પૂછાતું હોય છે. તો ચાલો મિત્રો, આજે શરૂ કરીએ કે એબનોર્મલ લંગ સાઉન્ડમાં પેલું છે વીઝ. વીઝ એટલે કે હાઈ પીચ મ્યુઝિકલ વિસ્લિંગ સાઉન્ડ, એટલે કે ઊંચી તીવ્રતાનો મ્યુઝિકલ વિસ્લિંગ, એટલે કે એવો સિટી જેવો અવાજ આવે એને કહેવાય વીઝ, કે જે ખાસ કરીને અસ્થમામાં જોવા મળે છે. અને COPDનું પૂરું નામ મિત્રો મને કોમેન્ટ બોક્સમાં તમે લોકો જણાવજો, બરાબર, કે શું થાય COPD પર પણ આ વસ્તુ જોવા મળે છે. પછી બીજો સાઉન્ડ છે મિત્રો રોંકાઈ. રોંકાઈ છે લો પીચ રેટલિંગ સાઉન્ડ, એટલે કે રેટલ સ્નેક, જો તમે નામ સાંભળ્યું હોય કે જે તેવો અવાજ આવે એને કહેવાય લો પીચ રેટલિંગ સાઉન્ડ. જે ડિઝીઝમાં જોવા મળે છે બ્રોન્કાઇટિસ, જે બ્રોન્કાઈનું ઇન્ફ્લેમેશન થાય તેને કહેવાય બ્રોન્કાઇટિસ, એમાં રોંકાઈ સાઉન્ડ જોવા મળે છે. પછી છે મિત્રો ફાઇન ક્રેકલ્સ. ફાઇન ક્રેકલ્સ છે એ હાઈ પીચ એટલે કે ઊંચી તીવ્રતાનો બબલિંગ, એટલે કે પાણીમાં જે બુડબુડિયા બોલે એના જો અવાજ જોવા મળે છે. કેમાં જોવા મળે મિત્રો? કે પલ્મોનરી એડિમામાં. પલ્મોનરી એડિમામાં લંગમાં ફ્લુઇડ એક્યુમ્યુલેશન થઈ જાય એટલે હાઈ પીચ બબલિંગ સાઉન્ડ જોવા મળે છે. કોવાર્સ ક્રેકલ. ક્રેકલ્સનો બીજો પ્રકાર કોવાર્સ ક્રેકલ. આપણે આગળ ફાઇન ક્રેકલ જોયું, હવે કોવાર્સ ક્રેકલ એના વિરુદ્ધ, કે લો પીચ છે. આ કેવો છે? લો પીચ છે. ફાઇન કેવો હતો? હાઈ પીચ હતો. આ પણ સેમ બબલિંગ સાઉન્ડ, પણ એ કેમાં જોવા મળશે? બ્રોન્કિએક્ટેસિસમાં જોવા મળશે અને એબ્સેસમાં જોવા મળશે. બ્રોન્કિએક્ટેસિસ એટલે કે સિવિયર જે બ્રોન્કાઇટિસના એપિસોડિક આવે એને કહેવાય બ્રોન્કિએક્ટેસિસ. પછી છે મિત્રો સ્ટ્રીડોર. સ્ટ્રીડોર છે એ હાઈ પીચ વિસલ સાઉન્ડ છે કે જે ચોકિંગ તેમજ UAO અને એપિગ્લોટાઇટિસમાં જોવા મળે છે. UAOનું ફૂલ ફોર્મ થશે મિત્રો અપર એરવે ઓબ્સ્ટ્રક્શન, બરાબર. જે સ્ટ્રીડોર છે એ મેઇનલી આપણે અપર રેસ્પિરેટરી ટ્રેક છે એનો સાઉન્ડ છે કે જેમાં કાંઈ પણ ઓબ્સ્ટ્રક્શન થાય તો જોવા મળે છે, અપર એરવે ઓબ્સ્ટ્રક્શન. પછી લાસ્ટ છે મિત્રો પ્લુરલ ફિક્શન રબ. તે લો પીચ સાઉન્ડ છે અને મેઇનલી જે પ્લુરલ લેયર છે લંગનું એમાં જે ઇન્ફ્લેમેશન થાય તો એમાં પ્લુરલ ફિક્શન રબ સાઉન્ડ જોવા મળે છે. તો આ સાથે મિત્રો આપણે તમામ પ્રકારના એબનોર્મલ લંગ સાઉન્ડ જોઈ લીધા છે. આની બહાર આવતા નથી, બરાબર છે. આ તમામ પ્રકારના એડવેન્ટિશિયસ લંગ સાઉન્ડ છે, એડવેન્ટિશિયસ એબનોર્મલ લંગ સાઉન્ડ છે. ચાલો મિત્રો, તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને જે કાંઈ પણ ટોપિક તમને ના સમજાય અથવા તો બીજું કાંઈ વિડીયો બનાવવો હોય ટોપિક ઉપર, તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં મને જણાવી શકો છો. થેન્ક યુ મિત્રો. હેવ અ નાઇસ ડે.